previous session we are seeing about the second unit. It is a price-based unit, and now third is the place or distribution channel and distribution decision also. This is a part of marketing mix, place and distribution decision. What is the place? Now first is a physical distribution, in which introduction physical distribution consider the physical movement of the products and service. એટલે કે ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશન શેને કન્સિડર કરે છે તો કે ફિઝિકલ મૂવમેન્ટ ઓફ ધ પ્રોડક્ટ એન્ડ સર્વિસ, પ્રોડક્ટ ને સર્વિસને એઝ અ વેન ધે આર રેડી ફોર ધ ડિસ્પેચ ટુ ધ ફાઇનલ કન્ઝ્યુમ્શન ડેસ્ટિનેશન. એટલે કોઈ પણ વસ્તુ આપણે નક્કી કરી છે કે આપણે આ વસ્તુ હવે ખરીદવાની છે, તેને ફાઇનલ ડેસ્ટિનેશન સુધી પહોંચાડવાની છે, આખી પ્રોસેસ છે, એને શું કહેવામાં આવે છે તો કે ડિસ્ટ્રીબ્યુશન. Though distribution has been given that much importance and emphasis as advertising or personal selling and the sales promotion, but it is also an equally important factor for market success. હવે માર્કેટરમાં કોઈ વસ્તુ સક્સેસ કરવી હોય તો શું કરવાનું તો કે જેમ આપણે પ્રમોશનને કે પ્રાઇસને કે પ્રોડક્ટને આપણે જેટલું ઇમ્પોર્ટન્સ આપીએ એટલું જ આપણે કોને તો કે પ્લસને આપણે આપવું પડે છે. નાવ physical distribution refers to movement of goods from the place of a producer's customers. It involves following functional criteria. એટલે એમાં કઈ વસ્તુ આપણે કઈ પ્લેસ નક્કી કરવાની કે આપણે કેટલી જગ્યામાં આપણે પ્રોડક્ટ લાઈનને આપણે રાખીશું. Transportation channel management, inventory management, order processing, loading, unloading with the material handling and the storage in these consumer goods segment, Pepsi and Coca-Cola have the strong distribution network for the delivering the products quickly and effectively. એટલે કોઈ પણ એવી પ્રોડક્ટ આપણે લઈ કે જે આપણને જલ્દી કોઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ ડિસ્ટ્રીબ્યુટ કરી દે, એટલે એવી વસ્તુઓ કઈ છે પ્રોડક્ટ કે પેપ્સી ને કોકાકોલા કે જેનું માર્કેટિંગ નેટવર્ક કેવું છે તો કે બહુ બધું વાઇડ છે કે જે આપણને બધી બહુ સ્પીડમાં એવી વસ્તુ પહોંચાડી શકે છે. નાવ વી આર સીંગ ધ ડેફિનેશન ઇન વિચ physical distribution involves the management of the physical flow of the products and the establishment and the operation of the flow systems. આ કોને આપવામાં આવ્યું તો કે વિલિયમ સ્ટેનન્ટે આપી છે કે ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશન શેમાં ઇન્વોલ્વ છે તો કે મેનેજમેન્ટ ઓફ ધ ફિઝિકલ ફ્લો છે કોઈ પણ પ્રકારનો એમાં, અને પ્રોડક્ટ એન્ડ એસ્ટાબ્લિશ્ડ ઓપરેટ ફ્લો ધ સિસ્ટમ, ક્યાંથી એસ્ટાબ્લિશ થાય છે ને ક્યાં એ લોકો ઓપરેટ કરે છે ત્યાં એનું જે સિસ્ટમ છે એને આપણે શું કહીએ તો કે physical distribution. Physical distribution involves the actual movement and the storage of goods after they are produced and before they are consumed. Like જ્યારે પ્રોડ્યુસ થઈ ગયા પછી એને ક્યાં રાખશું અને કન્ઝ્યુમ કર્યા કોઈ વસ્તુ ખરીદી લીધા પહેલાં એને કઈ જગ્યાએ રાખીએ પ્લેસ ડિસાઇડ કરી દીધા ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશન. Now, therefore, a physical distribution is concerned with the availability of the right product at the right place at the right time. હવે આપણે કોઈ પણ ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશન કરવું હોય તો કોને કન્સર્ન કરે તો કે આપણે પ્રોડક્ટની અવેલેબિલિટી સાથે સાચી જગ્યાએ અને સાચા ટાઈમે આપણે એ વસ્તુને શું કરી તો કે સેલ કરી. ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશન કવર્સ ટ્રાન્સપોર્ટેશન, વેરહાઉસિંગ, ગુડ્સ એન્ડ હેન્ડલિંગ, order size and order processing, inventory control, પેકેજિંગ એન્ડ કસ્ટમર સર્વિસ. એટલે એમ કે છે કે ઇન્વેન્ટરી કંટ્રોલ, પેકેજિંગ એન્ડ કસ્ટમર સર્વિસ. કસ્ટમર સર્વિસ એની કેવી છે એના પર ડિપેન્ડ કરે છે કે ઓર્ડરનું પ્રોસેસિંગ કેવું છે, કે એનું ઇન્વેન્ટરી કંટ્રોલ કેટલું છે, એનું પેકેજિંગ કેટલું છે અને કેવું છે કસ્ટમર સર્વિસ એ લોકોની કેવી છે એના પર ડિપેન્ડ કરે છે. ઇટ ઇઝ ક્વાઇટ ક્લિયર ઓફ ધ માર્કેટર પોઈન્ટ ઓફ વ્યૂ. એ કોના તો કે માર્કેટરના પોઈન્ટ પરથી કેવું છે તો કે ક્લિયર છે. દેન ધ ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશન ઇન્ક્લુડ્સ ડિલિવરિંગ ધ પ્રોડક્ટ એઝ ધ પ્લેસ ઓફ ધ કસ્ટમર. એટલે જે એને કસ્ટમરને જેની જગ્યાથી નજીક પડતું હોય ઓબ્વિયસ છે કે એ વસ્તુ ત્યાંથી જ ખરીદવાના છે. એટ હિઝ રિક્વાયરમેન્ટ ટાઈમ એન્ડ ક્વોન્ટિટી, એના ટાઈમે અને એની ક્વોન્ટિટી મુજબ એને વસ્તુ મળી જવી જોઈએ. બિફોર ધ સેલ્સ ઇઝ અ કમ્પ્લીટેડ, ત્યારે એક શું કહેવાય તો કે સેલ્સ એક કમ્પ્લીટ થયું કહેવાય. ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશન ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ ઇન ધ રિડ્યુસિંગ ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ, ઇન્વેન્ટરી કોસ્ટ and handling order processing and also holding a inventory. એટલે ટૂંકમાં પ્રોસેસ આપણે સ્ટાર્ટ કરી ત્યારે પહેલાં કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે એ આમાં કહે છે. A customer generally prefers the product of the that marketers provide a reliable product time with minimum time
ઇન ધ ગેપ બિટવીન ધ પ્લેસમેન્ટ એન્ડ ઓર્ડર ડિલિવરી. એટલે કોઈ પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવાનું કામ છે એ કેવી રીતના, તો કે બને ને એમ ડિસ્ટ્રીબ્યુશન કેટલું ઝડપથી કરી શકે જેથી કરીને લોકોને એની સર્વિસ ગમે, એટલે લોકો એ વસ્તુ વધારે પ્રિફર કરે. In India, frequent series problem arise regarding to the control in the lack of efficient transportation facilities and the independent of warehousing. Due to such problems in our country, આપણી કન્ટ્રીમાં અમુક એવા પ્રોબ્લેમ્સ છે કે જે ટ્રાન્સપોર્ટેશન એન્ડ ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશન કોસ્ટ આર વેરી હાઈ, કે જેની કોસ્ટ કેવી છે તો કે બહુ વધારે છે. ધેર આર ટ્રાન્સપોર્ટેશન એન્ડ ટોટલ ડિસ્ટ્રીબ્યુશન કોસ્ટ ક્રિએટ અ કોમ્પિટિટિવ એન્ડ એક્ઝેક્ટ માર્કેટ. એટલે કે કેવા આપણને માર્કેટર પ્રોવાઈડ કરે છે તો કે ડિસ્ટ્રીબ્યુશન કરવા માટે આપણને માર્કેટર્સ પ્રોવાઈડ કરે છે. નાવ સી ધ કમ્પોનન્ટ્સ ઓફ ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશન. એમાં આપણે કમ્પોનન્ટ જોઈએ કે મેજર કમ્પોનન્ટ્સ મોડ ઓફ ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશન આર ઇન્વેન્ટરી મેનેજમેન્ટ, ટ્રાન્સપોર્ટેશન એન્ડ વેરહાઉસિંગ. ઇન્વેન્ટરી મેનેજમેન્ટ એટલે આપણે સ્ટોક કઈ જગ્યાએ મેનેજ કરશું, ટ્રાન્સપોર્ટેશન એટલે આપણે ટ્રાન્સપોર્ટેશન એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે માલને કઈ રીતે પહોંચાડશું એ, અને વેરહાઉસિંગ એટલે આપણે કોઈ પણ એક પ્લેસ પરથી બીજી પ્લેસ પર જે આપણે રાખવાનું જે વેરહાઉસિંગ હોય, આપણે શું કહીએ ગોડાઉન કહીએ એ પ્રકારનું, એટલે કે વેરહાઉસિંગ કહેવામાં આવે છે. કમ્પોનન્ટ્સ ઓફ ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશન ઇન વિચ ફર્સ્ટ પ્રોસેસ કેવું તો કે પહેલાં ઓર્ડરનું પ્રોસેસ કરવામાં આવે છે, then ટ્રાન્સપોર્ટેશન કરવામાં આવે છે, થર્ડ ઇઝ અ વેરહાઉસિંગ કરવામાં આવે છે, અને ફોર્થ ઇઝ અ ઇન્વેન્ટરી કંટ્રોલ કરવામાં આવે છે. ધીઝ થ્રી કમ્પોનન્ટ્સ આર ટોટલી ઇન્ટરરિલેટેડ વિથ ઇચ અધર. હવે આ ત્રણ કમ્પોનન્ટ્સ છે એ ત્રણે એકબીજા સાથે કેવા છે તો કે ઇન્ટરરિલેટેડ છે. ફોર ધ એક્ઝામ્પલ, ઇફ માર્કેટર ડિસાઇડ ડિરેક્ટ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ ધેન ઇટ વિલ ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ. હવે એ નક્કી કરે છે કે આપણે ડાયરેક્ટલી આપણે ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ સ્ટાર્ટ કરી ધેન ઇટ રિડ્યુસ વેરહાઉસિંગ એન્ડ ઇન્વેન્ટરી કોસ્ટ બટ વિલ ઇન્ક્રીઝ ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ. તો ત્યારે એને વેરહાઉસિંગ કોસ્ટ અને ઇન્વેન્ટરીનો કોસ્ટ નીકળી જાય, પણ ખાલી એટલે ટ્રાન્સપોર્ટેશનનો કોસ્ટ એ છે ને કેવો થઈ જાય તો કે વધી જાય છે. ઓન ધ અધર હેન્ડ, ઇફ અ માર્કેટર ડિસાઇડ ધ multiple inventory distribution system which reduce the transportation cost and increase warehousing. હવે એમ કહે છે કે ખાલી એટલે ખાલી આપણે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ જ રાખવાનું કરી તો આપણે ટ્રાન્સપોર્ટેશનનું ભૂલી જવાનું અને આપણે વેરહાઉસિંગને ઇન્વેન્ટરીનું પેમેન્ટ આપવું પડે છે. then which will reduce the transportation cost if with warehousing and inventory cost and capital use. જો આપણે ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ ઓછી કરવી હોય તો આપણે વેરહાઉસિંગ અને ઇન્વેન્ટરી કન્ટિન્યુ કરવું પડે. If we look physical distribution, it seems to the only components are involved, but there are several activities undertake these components which broad in the spectrum of physical distribution. They are Lamukumika physical distribution. First is the transportation, second is the location of a factory site and warehousing. કે એનું લોકેશન કઈ જગ્યાએ આપણે સિલેક્ટ કરીએ કે જ્યાં આપણું નજીક પડતું હોય આપણું માર્કેટ, રિટેલની શોપ કે ત્યાંથી જ આપણે વેરહાઉસિંગ નજીક રાખીએ. અનબ્રેકેબલ પેકેજિંગ કે જે તૂટી ન જાય એવું પેકેજિંગ કરવાનું આપણે. ઓર્ડર પ્લેસ એન્ડ ઓર્ડર ડિલિવરી સિસ્ટમ, આપણે ઓર્ડરની પ્લેસ કઈ છે અને એની સિસ્ટમ કેવી છે એ જોવાનું. ઇન્વેન્ટરી મેનેજમેન્ટ, આપણે આપણી વસ્તુ કઈ જગ્યાએ ઇન્વેન્ટ કરવું એ વસ્તુ જોવાનું. ધેન મટીરિયલ હેન્ડલિંગ, મટીરિયલનું હેન્ડલિંગ, કઈ વસ્તુ 1-2 દિવસ માટે બગડી ન જાય ને એવી બધી મટીરિયલનું હેન્ડલિંગ કરવાનું. ધેન ડિમાન્ડ ફોરકાસ્ટિંગ, કે એ વસ્તુની ડિમાન્ડ વધશે કે નહીં વધે એના માટે આપણે સ્ટોક કેટલો ભેગો કરશે એ વસ્તુ જોવાની. અને રિક્વાયર કસ્ટમર સર્વિસ, કસ્ટમરને આ વસ્તુની કેટલી સર્વિસ છે એ પણ આપણે જોવાનું. અબો ઓલ એક્ટિવિટીઝ ટેક પ્લેસ વન આફ્ટર અનધર, એટલે આ બધી એકબીજા પર કેવી છે તો કે અનધર એટલે એકબીજા પર આધાર રાખે છે કે એક પછી એક આપણે કરવી જ પડે. Suppose if there is a demand of the product, it needs the customer service like a home delivery, installation, calculation and consultations etc. will arise. આ બધી વસ્તુ શું થાય છે તો કે ઊભી થાય છે. The order will be placed to either a factory or any middleman. They will deliver to goods as a good right time by the making proper and unbreakable packaging. તો આ લોકોને વસ્તુ પહોંચાડશું તો કે કોના દ્વારા પહોંચાડશું તો કાં તો કોઈ મિડલમેન દ્વારા પહોંચાડશું, કાં તો કોઈ આપણે હોલસેલર એવા રાખશું કે જે આપણી વસ્તુ લઈ મેન્યુફેક્ચર્ડ યુનિટમાંથી અને રિટેલરને આપે. એટલે એવા કોઈ મિડલમેન રાખશું. એટલે એમ કહે છે કે કોઈ પણ વસ્તુ આપણે એવી રીતના મેનેજિંગ આપણે કેવું કરવાનું તો કે પ્રોપર કરવાનું જેથી કરીને એ તૂટી ન જાય કે બ્રેક ના થઈ જાય. Then the otherwise if will be damaged when the received of by customer, it will be create a bad impression for the
પ્રોડક્ટ એન્ડ ધ માર્કેટમાં. એટલે માર્કેટમાં જો આપણે કોઈ પણ વસ્તુ ખરીદીએ, હવે એ તૂટેલી નીકળી તો આપણે ઇમ્પ્રેશન કેવી બગડ, તો કે ઇમ્પ્રેશન ખરાબ થશે. અને બીજી વસ્તુ કે કોઈ વસ્તુ કોઈ વ્યક્તિ ત્યાં લેવા જતું હોય તો આ લોકો એને શું કરશે, તો કે આપણું માર્કેટિંગ છે એ પણ રોકશે. It much care regarding the goods handling during the transportation so that goods are safely delivered to the customer. એટલે આપણે આ બધી વસ્તુનું મેનેજિંગ કરી કે માર્કેટિંગનું બધું ધ્યાન રાખીએ તો આપણે આ બધી વસ્તુ પહેલાંથી છેલ્લે સુધીની બધી કેવી થશે, તો કે સેફલી પહોંચી જશે. કારણ કે આપણું ઇન્વેન્ટરીનું મેનેજમેન્ટ સારું એવું હશે તો કોઈ પણ વસ્તુ ત્યાં ડેમેજ નહીં થાય. ટ્રાન્સપોર્ટેશન કોસ્ટમાં પેકેજિંગ સારું કર્યું હશે તો આપણું ટ્રાન્સપોર્ટેશન એક પ્લેસ પરથી બીજી પ્લેસ પર સારી જગ્યાએ પહોંચી શકે. અને વેર હાઉસિંગ એટલે આપણે કોઈ એવી સારી જગ્યાએ એવી ડિસાઇડ કરીએ છીએ કે જ્યાંથી આપણું શોપની નજીક હશે તો આપણે વેર હાઉસિંગનો ખર્ચો નહીં લાગે. એટલે એમ કહેવામાં આવે છે કે બિસાઇડ ધેટ્સ દે આર કન્વીન્ટ ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટી એર, રોડ, સી. એટલે આપણે બાય એરમાં મોકલી શકીએ કે બાય રોડ હોય અથવા તો બાય સી એટલે કે દરિયા દ્વારા મોકલી શકીએ. એઝ પર કસ્ટમર્સ રિક્વાયરમેન્ટ, કસ્ટમરની જેવી રીતે રિક્વાયરમેન્ટ છે એના દ્વારા આપણે વસ્તુ મોકલી શકીએ. Then marketers also take much care regarding goods handling. અને એને કંઈ વધારે પડતું કેવું રહેવું પડે, તો કે કેરફુલ રહેવું પડે છે એના દ્વારા, તો કે એને કોઈ પણ વસ્તુ એને રાખવી હોય, મેનેજ કરવી હોય તો એના માટે એને વધારે કેરફુલ રહેવું પડે. કારણ કે ગુડ્સને હેન્ડલ કેવી રીતે કરવું, એટલા ટાઈમ માટે પેકેજિંગ કર્યું હોય તો કેવી રીતના રાખવાનું એ બધું એને જોવું પડે. During the transportation, so goods are safely delivered to the customer. All these activities can be undertaken if efficient inventory management is done. બધી વસ્તુ આપણે ધ્યાનપૂર્વક કરીએ તો એ શું કહેવાય કે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ ડન ગણાય. ઇન્વેન્ટરી ઇઝ અ લિંક બિટવીન કસ્ટમર ઓર્ડર એન્ડ પ્રોડક્શન સિસ્ટમ. ઇન્વેન્ટરી મેનેજમેન્ટ શું છે, તો કે એ લિંક છે બિટવીન, તો કે કસ્ટમર વચ્ચે અને કસ્ટમરના ઓર્ડર અને પ્રોડક્શન સિસ્ટમ વચ્ચેની એક મિડલ લાઇન છે. હવે આપણે જોઈએ ઇન ધ બોર્ડર સેન્સ ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશન ઇન્વોલ્વ. ઇન ધ બોર્ડર સેન્સ ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશન કેવી રીતે ઇન્વોલ્વ થાય છે, તો કે ફેક્ટરી આઉટલેટ થી કસ્ટમર સુધી, ફેક્ટરી આઉટલેટથી કસ્ટમર સુધી ફ્લો ઓફ ફિનિશ્ડ ગુડ્સ. શેના માટે, તો કે ફિનિશ્ડ ગુડ્સ સુધી પહોંચાડવા માટે કસ્ટમર સુધી કે મિડલમેન સુધી. ધેન સપ્લાયર ટુ ફેક્ટરી ફ્લો ઓફ રો મટીરિયલ. હવે કોઈ સપ્લાયરથી આપણે ફેક્ટરી સુધી પહોંચવામાં આવે તો એ શું, તો કે રો મટીરિયલ. અને મિડલમેન ટુ એન્ડ યુઝર તો ફ્લો ઓફ ફિનિશ્ડ ગુડ. હવે આપણે ફેક્ટરી આઉટલેટથી કન્ઝ્યુમર સુધી પહોંચાડીએ, આપણે ફેક્ટરીથી કન્ઝ્યુમર સુધી તો શું કરશું, તો કે ફ્લો ઓફ ફિનિશ્ડ ગુડ. એટલે આપણે આપણું કામ કરશું કે વચ્ચેથી જગ્યાએથી આપણે જ્યાં એન્ડ યુઝર હોય એની પાસે પહોંચાડશું. તો સપ્લાયર ટુ ફેક્ટરી, સપ્લાયર છે જ્યાંથી આપણે ફેક્ટરી લેવાનું, તો કે આપણે રો મટીરિયલ કોઈ પણ વસ્તુ આપણે પહોંચાડવી હોય તે પહોંચાડવાનું કામ કરશું, એટલે કે સપ્લાયર ટુ ફેક્ટરી. અને થર્ડ ઇઝ અ મિડલમેન ટુ ફાઇનલ યુઝર્સ. એટલે છે ફાઇનલ યુઝર્સ છે ત્યાં સુધી પહોંચાડવાનું વર્ક કરે છે, તો એ વર્ક કોણ કરશે, તો કે ફ્લો ઓફ ફાઇનલ ફિનિશ્ડ ગુડ્સ. એટલે કે આપણે જે એન્ડ યુઝર છે એને આપણે પહોંચાડવાનું ટ્રાય કરશું. એટલે આખી જે કોમ્પોનન્ટ્સ છે એને કેવી રીતે ચાલશે, તો કે પહેલાં તો ઓર્ડરનું પ્રોસેસિંગ થશે, ધ્યાન કોનું, તો કે ટ્રાન્સપોર્ટેશન. તો ટ્રાન્સપોર્ટેશન આપણે અમુક વસ્તુનો કોસ્ટ લાગશે જ. થર્ડ ઇઝ વેર હાઉસિંગ, આપણે કઈ જગ્યાએ એની પ્લેસ છે તેનું આપણે વેર હાઉસિંગ કઈ જગ્યાએ કરવું એ. અને ધેન ઇન્વેન્ટરી કંટ્રોલ, એટલે આપણે સ્ટોકને કઈ રીતે કંટ્રોલ કરશું, કેવી રીતે સાચવશું, એ બધું કમ્પોનન્ટ્સમાં આવી જાય છે. અને કમ્પોનન્ટ્સમાં ત્રણ એવી જે આપણને કમ્પોનન્ટ્સ કીધા છે, એ ત્રણેય કમ્પોનન્ટ્સમાં ઇન્વેન્ટરી મેનેજમેન્ટ, સ્ટોકને કઈ રીતે આપણે ઇન્વેન્ટ કરવો એ, ધેન ટ્રાન્સપોર્ટેશન, આપણે ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ કઈ રીતે ઓછી લાગે, અને વેર હાઉસિંગ એટલે આપણે એને કેટલી રેન્ટ આપવું પડે, એ બધું આપણે મેનેજ કરવામાં આવે છે. So this is the components of physical distribution. Thank you very much.